Oh, there it is. रेडी? हमने कहो कि हमने पत्रकार मित्र आज विशेष प्रेस वार्ता में उपस्थित गुजरात लोकलाड़ी मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल, भारतीय जनता पार्टी यशस्वी प्रदेश अध्यक्ष श्री सी आर पाटिल साहेब, प्रदेश महामंत्री और पूर्व गृह राज्य मंत्री श्री यज्ञभाई पटेल, प्रदेश मुख्य प्रवक्ता श्री अमलभाई व्यास, श्री जुबिनभाई हसरा, आप सौ तमाम हार्दिक स्वागत है। गत रोज भारतीय जनता पार्टी द्वारा प्रसिद्ध थे संकल्प पत्र अंगे आज प्रेस वार्ता ने संबोधित करने हूँ प्रदेश अध्यक्ष सी आर पाटिल साहब ने विनती करीश के संबोधन की शुरुआत करशे। नमस्कार। आज ने आ संकल्प पत्र माटेनी आजनी आ प्रेस वार्ता में आपणे छे उपस्थित गुजरात राज्यना आदरणीय मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल साहेब, अमारा महामंत्री और पूर्व राज्य कक्षाना गृहमंत्री श्री रजनीभाई, श्री यज्ञेश भाई, सौ आगेवानो ने आप सौ भाई और बहनों। मित्रों, गई काले आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र मोदी साहेबना उपस्थिति में भारतीय जनता पार्टी राष्ट्रीय अध्यक्ष श्री जेपी नड्डा जी और राजनाथ सिंह जी हाजरी में संकल्प पत्र काले जाहिर करवामां आव्यो छे। 2024 लोकसभा आ इलेक्शन ए संकल्प पत्र आधार लगभग 24 जेटला महत्व मुद्दा आधार महत्तम मोदी साहेबनी गेरंटी मुद्दाओं समावेश कर आपवामां आव्यो छे। सौथी महत्वना मुद्दाओं केटलाक आपनी साथे वात करीश के जेमा कांग्रेस समय में आतंकवाद थी ग्रस्त आपणो देश आज सलामत ए देश बन्यो छे ने ए सलामतीनी गेरंटी मोदी साहेबे फरीथी आपी छे। आप सौ प्रिंट अने इलेक्ट्रॉनिक मीडिया में रोज समाचार वाँचता था कि आतंकवादीओना हुमलामां निर्दोष लोकोना जीव जता था, आजे ए समाचारों त्यांथी लुप्त थया छे। ये मोदी साहेब की मक्कम नीति ने कारण आ देश ने सुरक्षित राखवाना एमना जे संकल्प छे एना कारणे थया छे। मोदी साहेबे जे गरीब अने मध्यम वर्ग माटे जे फ्री अनाज आपवानी जे योजना छे अने बीजा 5 वर्ष सुधी लंबावानी पण जाहेरात आ संकल्प पत्रमां पण करी छे, एना पहेला पण करी छे। आ देश की अंदर 70 वर्ष थी वधु वयना जो सीनियर सीटिजन्स है एमने पण आयुष्मान कार्डनो लाभ मळे, कोई एम ज्ञातिनो बाधो नहीं, 70 वर्षथी उपरना तमाम लोकोने आ लाभ मळे एना माटेनी पण योजना मोदी साहेबे गेरंटी एमां पण एमां आपी छे। जे रीते दरेक समाजने साथे लावानो अने साथे लईने चालवानो एमनो प्रयत्न छे, सौनो साथ सौनो विकास आ सूत्रने यथार्थ ठेरवानो जे एमनो प्रयत्न छे, एमां महिलाओं की सुरक्षा, महिलाओं अधिकारों रक्षण, महिलाओं विकास एना योजनाओं द्वारा मोदी साहेबे आ देश की बहनों ने खातरी करी है। एमने मुख्यमंत्री अत्यारे तालुका पंचायत, जिला पंचायत, नगरपालिका, महानगरपालिका में 50% रिजर्वेशन अधिकार आप्यो हतो। प्रधानमंत्री बन्या पछी जो स्वतंत्र भारत नो पोतानो कही सकाय एवं जे भवन निर्माण कर्युं एनी अंदर पण ऐतिहासिक भवन ऐतिहासिक समय में निर्माण करीने पहेलो ऐतिहासिक ठराव करीने बहनों ने आ देशना तमाम राज्यों में अने तमाम ने लोकसभा में पण 33% नो रिजर्वेशन ए मोदी साहेबे आपीने आ देश की महिलाओं टेलेंट ने ओळखीने एमणे आ देश की सीमाओं की सुरक्षा माटे पण एनो नेतृत्व की जवाबदारी आपी छे। सुरक्षा की जवाबदारी फक्त नथी आपी पण नेतृत्व कराए तो जवाबदारी आपीने एमने आखा दुनिया ने बतावी छे कि भारत की आ बहनों आ दीकरीओ आ देश की सीमाओं ने सुरक्षित राखवा माटे सक्षम छे। आ देश युवाओं की टेलेंट ने ओळखीने एमने पण बैंकों लोन आपे, युवाओं स्वावलंबी बने,
વગર વ્યાજની લોન આપે એ પ્રકારના અમે યોજનાઓ બનાવી. બેંકોનો પ્રશ્ન હતો કે આની અંદર ગેરંટર કોણ ઠરે. દુનિયામાં એકમાત્ર પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ એવા છે કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેંકોની લોન તો અપાવી વગર વ્યાજની પણ અપાવી અને ગેરંટર તરીકે પોતે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે એમણે કહ્યું ત્યારે એમના જે શબ્દો હતા કે આ દેશના યુવાનો ટેલેન્ટેડ છે, પ્રામાણિક છે, એ મહેનતુ છે, એ સ્વાવલંબી બનવા માંગે છે, ત્યારે એનો ગેરંટર હું નરેન્દ્ર મોદી પોતે છું. અમે ખેડૂતો માટે આજ દિન સુધી કોઈ સરકારે યોજના નહીં બનાવી. અમે દરેક ખેડૂતને જેનો સાત બારમાં નામ છે એમના કોઈ પણ અરજી કર્યા વગર, કોઈ પણ લાચારી પ્રગટ કર્યા વગર, જે અન્નદાતા છે એને સન્માન મળવું જોઈએ, એટલા માટે સાત બારમાં જેનું નામ છે દરેકને વર્ષે 6000 રૂપિયા ત્રણ ટુકડામાં, એવા 11 કરોડથી વધુ ખેડૂતોને એમણે આ યોજનાનો લાભ સતત આપતા આવ્યા છે, એને પણ કન્ટિન્યુ કરવાના છે. એમણે આ દેશના ગરીબ, કોંગ્રેસના સમયમાં ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવવાનું સૂત્ર આપ્યા હતા, પણ મોદી સાહેબે કોઈ પણ જાતનું સૂત્ર આપ્યા વગર એમણે આ 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ આ ગરીબ લોકોને ગરીબી રેખામાંથી સક્સેસફુલી બહાર કાઢ્યા છે. આ કોઈ સરકારનો સર્વે નથી, આ કોઈ મોદી સાહેબનો સર્વે નથી, આ યુનાઇટેડ નેશનમાં આખા દુનિયામાં જે સર્વે થાય છે એનો આ રિપોર્ટ છે. 10 વર્ષના શાસનમાં મોદી સાહેબે 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે અને બાકીના લોકોને પણ આવનારા દિવસોમાં બહાર કાઢવાના છે. 4 કરોડથી વધુ લોકોને મકાનો આપ્યા છે અને આવનારા દિવસોમાં 3 કરોડ વધુ લોકોને મકાન આપવા માટેની પણ ગેરંટી આ મેનિફેસ્ટોમાં, આ સંકલ્પપત્રમાં આપવામાં આવી છે. આ દેશને એક જ ઇલેક્શન હોવું જોઈએ, વન નેશન વન ઇલેક્શન, એ દિશામાં પણ આગળ લઈ જઈને જે સમય બગડે છે, જે રીતે પૈસાનો વ્યવ થાય છે, જે રીતે લોકો ઇલેક્શનના કારણે વિકાસ રૂંધાય છે અને એને દૂર કરવા માટે અમે કમિટી બનાવીને અભિપ્રાય મેળવ્યા, દરેક પાર્ટીઓ સાથે વાત કરી અને બિલકુલ કમિટેડ છે કે વન નેશન વન ઇલેક્શન જ હોવું જોઈએ અને એ દિશામાં પણ આગળ વધવાની અમે ખાતરી આપી છે. હું આપ સૌને કહીશ કે ઘણી બધી યોજનાઓ આમાં આપની સમક્ષ કાલે પણ આવી છે. અમારા આદરણીય મુખ્યમંત્રીશ્રી પોતે પણ એ કેટલાક મુદ્દાઓ જે યોજનાઓના છે આપની સમક્ષ મૂકવાના છે, એટલા માટે હું અમારા મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપની સમક્ષ થોડા પોતાના મંતવ્યો મૂકે. ધન્યવાદ. આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી આર પાટીલજી, પ્રદેશના મહામંત્રી રજનીભાઈ, મુખ્ય પ્રવક્તા યમલભાઈ, પ્રદેશ મીડિયાના ઇન્ચાર્જ યજ્ઞેશભાઈ, જુબિનભાઈ, પ્રદેશ મીડિયાના સૌ મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, તથા સંકલ્પ પત્ર સમિતિના અધ્યક્ષ શ્રી રાજનાથસિંહજીને સર્વસમાવેશી, સર્વવ્યાપી અને દેશના નાગરિકોની આશા અને આકાંક્ષાને પ્રતિબિંબિત કરતો સંકલ્પ પત્ર રજૂ કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ચૂંટણી ઢંઢેરો નહીં પણ પ્રજાની સેવાની ગેરંટીનું સંકલ્પ પત્ર લઈને આવ્યા છીએ. પ્રજાએ દિલ ખોલીને મોદી સરકારને આવકાર આપ્યો છે અને હજુ પણ 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાના ભાજપના સપનાને પૂરું કરવા ફરીથી એકવાર 405નો મેન્ડેટ આપશે. ગુજરાતના 6.5 કરોડ નાગરિકોએ છેલ્લા 2.5 દાયકાથી ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ, જે ભરોસો મૂક્યો છે, તેને વિકાસ અને જનકલ્યાણથી સાર્થક કરવામાં વડાપ્રધાન
श्री नरेन्द्र भाई मोदी नेतृत्व में गेरंटी थी करी बतावी छे अने तेना परिणामे गुजरात नी अने देश नी जनता ना आशीर्वाद पण तेमने सतत मळी रह्या छे। वडाप्रधान श्री गुजरात अने देश में सुशासन नो जे पायो नाख्यो छे तेने परिणामे गुजरात नी तमाम 26 लोकसभा नी बैठको भारतीय जनता पार्टी जीतती आवी छे। आ वर्षे पण वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी नी विकास नी राजनीति उपर विश्वास मूकीने गुजरात की जनता तमाम 26 बैठकों पर भारतीय जनता पार्टी ने पुनः आशीर्वाद आपसे। तमाम 26 बैठकों पर कमर खिलसे एवो दृढ़ विश्वास से भाजप नो संकल्प पत्र विकसित भारत 2047 ने साकार करवानो रोडमैप लईने आव्यो छे। समाजना दरेक वर्ग ने लईने साथे लईने विकासना मार्गे चालती सरकार एटले मोदी सरकार श्री नरेन्द्र भाई देशनी 25 करोड़ जनता ने गरीबी माथी बाहर काढ़ी तेना जीवन स्तर ने सुधार्यु छे। भारत ने विश्वनी 5मा नंबरनी सौथी मोटी आर्थिक ताकत बनावी छे। देश की 80 करोड़ जनता ने मफत अनाज 14 करोड़ परिवार ने नल थी जल अने 4 करोड़ पाका आवास आप्या छे अने हजु आगामी 5 वर्ष सुधी आ सेवा यज्ञ चालू रहेवानो छे। पीएम उज्ज्वला योजना थकी मफत गैस कनेक्शन आपीने देश की माता बहनों ने चूलाना गुबारा मांथी मुक्ति अपावी छे। लोकसभा अने विधानसभा में महिलाओं ने आरक्षण पूरु पाड़वा माटे नारी शक्ति वंदना अधिनियम पसार कर्यो छे। देशना करोड़ों नागरिकों ने आयुष्मान योजना थकी मफत स्वास्थ्य सुविधा आपी छे तेमज करोड़ों अन्नदाताओं ने किसान सम्मान निधि माध्यम थी आर्थिक सहाय आपवानुं काम कर्युं छे। रोकाण थी रोजगारी ने प्रोत्साहन आप्युं अने ईज ऑफ डूइंग बिजनेस ने शक्य बनाव्युं छे। मोदीजीना नेतृत्व में भाजप एकमात्र एवी पार्टी है जेनी पासे आगवी सूझ सामर्थ क्षमता अने दृढ़ता साथे राष्ट्र विकास नो संकल्प छे। विजन ने वास्तविकता में परिवर्तित करवानो ट्रेड रेकॉर्ड छे। राष्ट्र प्रथम ना सिद्धांत थी चालती कोई पार्टी होय तो ते भाजप छे। समाज ना सर्वांगी विकास ने महत्व आपवा सौना साथ सौना विकास नो सूत्र अमल में मूक्यु छे। अपना देश में अपना देश ना 4 मजबूत स्तंभों गरीब युवा शक्ति खेडूत और महिला शक्ति ने मोदी जी खास महत्व आप्यु छे। श्री नरेन्द्र भाई देश में आत्मनिर्भरता थी आत्मसन्मान की ज्योति जलावी छे। तेमणे खाली वातों नहीं पण मेक इन इंडिया डिजिटल इंडिया ना सपना ने साचू करी बतावी छे। रोजगारी की बातों नहीं पर खरेखर स्टार्टअप ने नवीन टेक्नोलॉजी पार्क बनाई युवाओं ने पाठों आपी छे। मोदी जी की गारंटी एटले संकल्प की सिद्धि विजन थी विकास संकल्प की समृद्धि अंत्योदय थी सर्वोदय आत्मनिर्भरता थी आत्मसन्मान जेनु भूमि पूजन करे तेनु लोकार्पण पण करे अने जे कह्युं ते करी बतावे आ छे मोदी की गारंटी। परफॉर्म रिफॉर्म और ट्रांसफॉर्म ना कार्य मंत्र भी चालती सरकार एटले मोदी सरकार मोदी नी गेरंटी एटले गेरंटी पूरी थवानी गेरंटी मोदी नी गेरंटी 2024 संकल्प पत्र देशना दरेक वर्ग दरेक वयजू दरेक समाज दरेक नागरिक ना जीवन ना तमाम परिबळों ने ध्यान में राखीने तैयार कर्यु छे। आ संकल्प छे अंत्योदय थी सर्वोदय नो गरीब कल्याण और दरेक जाति ज्ञाति ना विकास नो देश का 3 करोड़ ग्रामीण महिलाओं ने लखपति दीदी बनावन हाईवे बुलेट ट्रेन वंदे भारत मेट्रो ट्रेन नो नेटवर्क जेवा वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर ना निर्माण नो आयुष्मान भारत जेवी विश्व की सौथी मोटी आरोग्य योजना थी मफत अने श्रेष्ठ तम स्वास्थ्य सेवाओं पीएम आवास अने स्लम रीडेवलपमेंट योजना थी दरेक ने तेमना सपना ना घर नो पीएम स्वनिधि नाना शहरों ने गामों ने गा
विक्रेताओं सुधी विस्तारवानी अने मुद्रा लोन नी मर्यादा बमणी करवाथी अने रोजगारी नी तको वधारवानो पीएम सूर्य घर मफत वीजळी योजना हेठळ गरीब परिवारों ने मफत वीजळी आपवानो देश ने ऑटो हब ग्रीन एनर्जी हब अने सेमी कंडक्टर हब बनावानो आतंकवाद विरुद्ध जीरो टॉलरन्स अने साइबर सुरक्षा माटे नवी एजेंसी जेवा नवतर अभिगम थी देश में शांति सुरक्षा अने देश की अखंडता नु जतन करवानो आत्मनिर्भरता थी आत्मसन्मान साथे भारत ने वैश्विक मेन्युफेक्चरिंग हब अने प्रोडक्ट नेशन नी ओळख अपावी दुनिया नी त्रीजी आर्थिक ताकत बनावानो भारत ने रमतगमतना क्षेत्र में वैश्विक फलक पर मुकवा 2036 मा ओलंपिक गेम नी मेजबानी करवा देश में संस्थाकीय सुविधाओं द्वारा सीए यूनिफॉर्म सिविल कोड अने वन नेशन वन इलेक्शन नु अमलीकरण सुनिश्चित करवा नवी शिक्षण नीति ना अमल अने वर्ल्ड क्लास शैक्षणिक संस्थाओं ना निर्माण थी अमृत पेढ़ी ना सपनाओ पूरा करवा कौशल्य विकास ने शिक्षण साथे संकलित करी भारत का युवाओं ने धंधा रोजगार की तको पूरी पाड़वानो कृषि थी लई सेमीकंडक्टर चिप सुधी परंपरा थी लई आधुनिक रीत थी भारत ना सर्वांगी विकास विजन थी विकास अने वारसा नो वैभव जागी राखवाना संकल्पो पूरी करवानी मोदी नी गेरंटी छे। वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी ए कह्युं तेम भारतीय जनता पार्टी ए मेनिफेस्टो चुकरे ढंढेरानी गरिमा अने क्रेडिबिलिटी फरीथी प्रस्थापित करी छे। भारतीय जनता पार्टी कहेवुं ते करवुं एवी विकास नीति ने अनुसरे छे। खोखला वायदा के वचनो नहीं परंतु विकासना नक्कर कामो करवानी करनारी आ पार्टी छे। पाछला 10 वर्षनो मोदीजीना सुशासननो ट्रेक रेकॉर्ड दर्शावे छे के भाजपे जे कह्युं ते करी बतावी छे। એટલે હંમેશા દરેક ચૂંટણીમાં ભાજપના સંકલ્પ પત્રનો નાગરિકો આતુરતાથી રાહ જોતા હોય છે। ભાજપનો સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટીના સુશાસનનું વિઝન ડોક્યુમેન્ટ છે। આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશની જનતા પાસે ત્રીજી ટર્મ માટે આશીર્વાદ માગી રહ્યા છે ત્યારે આ સંકલ્પ પત્ર વધુ એક વખત જનતા માટે ગેરંટી કાર્ડ બનીને આવ્યો છે। ગુજરાત અને ગુજરાતની જનતા આ સંકલ્પ પત્રને મોદીજીની ગેરંટીને વધાવશે। ગુજરાતના મતદાતા રાજ્યની તમામ 26 બેઠક ઉપર કમળ ખીલીને મોદીજીના હાથ વધુ મજબૂત કરશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું। અબ કી બાર 400 પાર ફેર એક બાર મોદી સરકાર ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગોવિંદ। એટલે હવે પેટા નિયમો તો ઘડવાના બાકી છે પણ જેને જરૂર છે એવા લોકોને એમાં સમાવેશ થાય। સાથે વિરમું છું। અબ કી બાર 400 પાર ફિર એક બાર મોદી સરકાર ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી। એટલે હવે પેટા નિયમો તો ઘડવાના બાકી છે પણ જેને જરૂર છે એવા લોકોનો એમાં સમાવેશ થાય એટલા માટે કે સામાન્ય રીતે જે જરૂરિયાતમાં લોકો છે 70 વર્ષ પછી કમાવાનો એમનો આવક ઓછી થઈ જાય ઘરની પરિસ્થિતિ એવી કોઈ અને સામાજિક સ્થિતિ પણ એવી હોય તો એને મદદ મળે એટલે મધ્યમ વર્ગને પણ આમાં જોડવા માટેનો પ્રયત્ન છે। એ તો હવે પેટા નિયમો તો બાકી છે પણ જનરલાઇઝ આવું એટલે અત્યારે પહેલાં તો એક વખત એની ગાઈડલાઇન આવી જાય કમ્પ્લીટલી પછી એની પર વિચાર કરીને 100% ગુજરાત એમાં ક્યાંય પાછી પાની નહીં કરે।
ગઈકાલની જે વાત તમે સુરતમાં કરો છો, સુરતના પ્લેટફોર્મ પર લગભગ 6-7 હજાર લોકો હતા. એમને ઉનાળામાં એ વતનમાં જતા જ હોય છે, ઇલેક્શનના ટાઈમ છે, એટલા માટે પણ એ લોકો પોતાના વતનમાં પોતાને મતદાન કરવા માટેના વ્યવસ્થામાં પણ જતા હોય છે. અમે ફોન કર્યો હતો રેલવે મંત્રીશ્રી, એમને પ્રધાનમંત્રીશ્રી પોતે કાર્યાલયમાંથી પણ સૂચના મળી. એક જ દિવસમાં વધારાની 6 ટ્રેન મળી એક દિવસમાં, એટલે કે એમાંથી 3 વધારાની ગઈકાલે આવી, આજે બીજી આવશે. તો 1400 લોકો એક ટ્રેનમાં આવે છે, તો 4442 લોકો ગયા કાલે, બીજા આજે જશે, એટલે 50-60 હજાર લોકો હોય તો કેવો જ થઈ જાય. 5-6 હજાર લોકો જતા પ્લેટફોર્મમાં એની કેપેસિટી એટલી જ હોય છે કુલ મળીને, અને એ પ્રમાણે ગયા છે, એટલે ફિગર ખોટા છે. ને એ લોકો કામ નથી એટલા માટે નહીં, કામ તો હમણાં ઘણું બધું છે, પણ ઉનાળામાં ત્યાં ગરમી વધારે હોય છે, એવા સમયમાં એ લોકો વેકેશનમાં જતા હોય છે, બાળકોની પણ રજા પડે છે ત્યારે, અને મતદાન માટે પણ દર વખત ત્યાં ટ્રેન છે. બોલો. સૂચનો લોકો 1 લાખથી વધારે કેટલા, 2 લાખથી વધારે સૂચનો આવ્યા, અને દરેક સૂચનો જે મેનિફેસ્ટોમાં લઈ શકતા હોય એ તો મેનિફેસ્ટો એમને મોકલી આપ્યા હતા. જે રાજ્ય કક્ષાના હશે એમાંથી પણ અહીંયા અનુકૂળ હશે તો એ મુખ્યમંત્રીશ્રી પોતાના કેબિનેટમાં પછી નિર્ણય કરીને એને પણ સમાવેશ કરશે. જો જે હમણાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું ને કે મેનિફેસ્ટો કે ચૂંટણી ઢંઢેરો, આ બંને શબ્દ માટે લોકોને એક નફરત હતી. કોંગ્રેસે એની વિશ્વસનીયતા એ શબ્દની ગુમાવી દીધી હતી. એમણે જ્યારે પણ જેટલા વચનો આપ્યા ક્યારેય પૂર્યા નહીં કર્યા. મોદી સાહેબે 1980થી ભારતીય જનતા પાર્ટી જેટલા ઇલેક્શન લડી અને દરેક ઇલેક્શન વખતે જે મેનિફેસ્ટોમાં મુદ્દા આપ્યા, મોદી સાહેબે એમના સમયમાં રામ મંદિર હશે, 370ની કલમ હશે, 3 તલાકના કાયદા હશે, એવા મુશ્કેલ એ પણ મુદ્દાઓને એમણે પૂરા કર્યા છે. અને એટલે જ અમે એને ચોટી ઢંઢેરો કે મેનિફેસ્ટો નથી કહેતા, અમે એને સંકલ્પ પત્ર કહીએ છીએ, કે આ સંકલ્પ છે કે આ કામ પૂરા કરવાના છે. આ મોદીની ગેરંટી છે. તમે ગઈકાલના એમાં પણ તમે જોયું હશે તો સંકલ્પ પત્રમાં સૌથી વધારે ગેરંટી એટલે ખાતરી આપવામાં આવે છે. વચનો નથી આપતા, વચનો આપો તમે ત્યારે કદાચ વચન થાય કે ના થાય એટલે કોઈ ગંભીરતાથી નથી લેતું, પરંતુ મોદીની ગેરંટી છે અને બહુ જ ગંભીરતાથી દેશના લોકો પણ લે છે. આજના મેનિફેસ્ટોમાં એ મુદ્દો નથી, બીજો કોઈ મુદ્દો. વન નેશન વન ઇલેક્શન માટે મોદી સાહેબ ખૂબ ગંભીર છે. એમણે આંકડાકીય રીતે પણ કે કુલ મળીને કેટલો ખર્ચો થાય, એક જ ઇલેક્શન થાય તો કેટલા પૈસા બચે, કેટલો સમય બચે, તમારા ત્યાં આચારસંહિતા હોવાને કારણે જે વિકાસ અટકે, કેટલા બધા અધિકારીઓના કેટલા બધા દિવસો એ કામમાં રોકાવાના કારણે એ લોકોનું કામ ના કરી શકે, એ બધી જ આંકડાકીય માહિતી એમણે દરેક પાર્ટી સાથેની ચર્ચામાં પણ કરી છે. અને ગંભીર છે એટલા માટે અમે પૂર્વ રાષ્ટ્રપતિ એમને અમિતભાઈ શાહ સાહેબને એમને જોડીને એ કમિટી બની, એમણે પણ પોતાના સજેશનો એ ઇલેક્શન કમિશનરને પણ આપી દીધા છે. અને આ ગેરંટીમાં આજના જે ચૂંટણી સંકલ્પપત્રમાં એ મુદ્દાને પણ ગંભીરતાથી જ લીધો છે, એટલે જેટલું બને એટલું ઝડપમાં એ લાવવાનો પ્રયત્ન રહેશે. વન નેશન વન ઇલેક્શનમાં એ મુદ્દાને પણ આવરી લઈશું તો શું કરી શકું. હા બોલો. ચાલો. નાગરિક તરીકે અમારા તરફથી તમારા મોઢામાંથી સાકાર, પણ મુદ્દો એ છે કે 12 કલાક થયા છે રાજકોટના ક્ષત્રિય સંમેલન,
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ મુખ્યમંત્રીશ્રી પોતે હું હર્ષ અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે, એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ. અમે એના માટે ગંભીર છીએ. નમસ્કાર. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાનિધ્યમે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી ઓર સંકલ્પ પત્ર કે કન્વીનર શ્રી રાજનાથસિંહજી કે ઉપસ્થિતિમાં કલ દિલ્હી મેં એ સંકલ્પ પત્ર જાહેર કિયા ગયા હૈ. ઉસકે અંદર કરીબ કરીબ 24 મહત્વ કે મુદ્દો કો સમાવેશ કિયા ગયા હૈ. આને વાલા દિનો મેં સબસે પહેલે દેશ કો સુરક્ષિત રખને કી ગેરંટી મોદી સાહેબ ને દી હૈ. ઇસ દેશ કે ગરીબ લોગો કો જો મુફત મેં અનાજ મિલ રહા હૈ વો અગલે 5 સાલ તક મિલતા રહેગા ઉસકી ભી ગેરંટી મોદી સાહેબ ને દી હૈ. 70 સાલ સે ઉપર જો સિનિયર સિટીઝન હૈ જિનકો આમદની ઉસ ટાઈમ હોતી નહીં હૈ, ઘર કી પરિસ્થિતિ કમ હૈ, એસા ટાઈમ મેં વો બીમારી મેં કોઈ પ્રોબ્લેમ હોતી હૈ તો આયુષ્યમાન યોજના મેં ભી ઉસકા સમાવેશ કરને કે લિયે વો ઉસમે સંકલ્પ પત્ર મેં મોદી સાહેબ ને ગેરંટી દી હૈ. એ જો દેશ કા વિકાસ, દેશ કે લિયે યુવા, મહિલા, કિસાન, ગરીબ ઉન સબકા સમાવેશ કરતે હુએ ઉન સબકો સાથ લેકર આગે બઢને કા સંકલ્પ કિયા હૈ. મહિલાઓ જો આજ સુરક્ષિત હૈ, મહિલા ભી માનતી હૈ કે સુરક્ષિત ઓર મોદી સાહેબ કે કારણ હૈ ઓર ઇસ દેશ કી રક્ષા કરને કી જિમ્મેવારી ઉસકા નેતૃત્વ ભી મોદી સાહેબ ને ઇસ મહિલાઓ કા દેકર દેશ કો ઓર દુનિયા કો દિખાયા કે હમારે દેશ કી મહિલા એક સંકલ્પબદ્ધ હૈ ઓર વો સીમા કી સુરક્ષા કરને કે લિયે મજબૂત ભી હૈ. ઉસી તરહ ઉન્હોને દેશ કે યુવાનો કો સ્વાવલંબી બનાને કે લિયે ઉસકો બેંકો સે લોન મિલે, બિના વ્યાજ કા લોન મિલે ઓર ગેરંટી ભી મોદી સાહેબ ને ઉનકા દેકર ઉનકા વિશ્વાસ બઢાયા હૈ ઓર ઇસ દેશ કે યુવાનો કો નોકરી ઢૂંઢને કે બજાય અપના જો ટેલેન્ટ હૈ ઉસકો આગે બઢાતે વો કોઈ નયા કરે ઇસકે લિયે મોદી સાહેબ ને ઉનકે લિયે યોજના બનાઈ હૈ. કિસાનો કે લિયે ભી આજ તક કોઈ સરકારો ને કભી કોઈ યોજના નહીં બનાઈ. જિસકો અન્નદાતા કહેતે હૈ વો લાચાર હૈ, વો લાચાર નહીં હોના ચાહિયે, યે મોદી સાહેબ કી સોચ હૈ. ઇસકે લિયે ઉન્હોને સભી કિસાન કરીબ 11 કરોડ કિસાનો કો બિના કોઈ એપ્લિકેશન, બિના કોઈ લાચારી વ્યક્ત કિયે, બિના કોઈ મીડિયેટર, કોઈ દલાલ નહીં, સીધા ઉસકે એકાઉન્ટ મેં 6,000 રૂપિયા હર સાલ જમા હોતા હૈ ઓર જમા હોતા રહેગા. ઉસકી ભી ગેરંટી મોદી સાહેબ ને દી હૈ. જો ગરીબ હૈ તો કોંગ્રેસ ને એક સૂત્ર દિયા થા ગરીબી હટાઓ ઇન્દિરાજી કે ટાઈમ મેં, મગર કોઈ કિસી કી ગરીબી નહીં હટી. મોદી સાહેબ ને 10 સાલ કે શાસન મેં 25 કરોડ લોકો કો ગરીબી રેખા સે બહાર લાયે હૈ ઓર એ રિપોર્ટ મોદી સાહેબ કા યા મોદી સાહેબ કી સરકાર કા નહીં હૈ કે યુનાઇટેડ નેશન હર સાલ જો પૂરી દુનિયા મેં અલગ અલગ દેશો કા સર્વે કરતે ઉસકા રિપોર્ટ હૈ ઓર મહાસત્તાઓ ને ભી કહા હૈ કે જો મોદીજી ને કિયા હૈ 10 સાલ મેં 25 કરોડ લોકો કો ગરીબી રેખા સે બહાર લાને કા કામ જો હમ નહીં કર પાતે હૈ વો ભી મોદીજી ને કરકે દિખાયા હૈ. આને વાલે દિનો મેં બાકી ભી જો ગરીબ લોગ હૈ ઉનકો ભી ગરીબી રેખા સે બહાર લાને કા સંકલ્પ કે ગેરંટી ઇસમે દી ગઈ હૈ. સંકલ્પ પત્ર મેં જિસ તરહ સે સભી મુદ્દો કો લાતે હુએ જો લોગો કી અપેક્ષા હૈ પૂર્ણ કરને કે લિયે સભી મુદ્દો કા સમાવેશ ભી ઇસકે અંદર કિયા હૈ. કુલ મિલાકર જો 24 મુદ્દે કે ઉપર યહાં કામ કિયા હૈ ઉન્હોને બતાયા હૈ કે હમને 4 કરોડ લોગો કો પક્કા મકાન બના કે દિયા હૈ ઓર આને વાલે 5 સાલ મેં 3 કરોડ નયે મકાન બનાયેંગે ઓર ઉનકા એક સંકલ્પ પહેલે સે ગેરંટી હૈ કે ઇસ દેશ મેં એક ભી વ્યક્તિ બિના મકાન કા નહીં રહેગા, ઉસકા ખુદ કા મકાન હોગા. એ ગેરંટી કે સાથ 4 કરોડ દેતે હુએ 3 કરોડ કી ગેરંટી દેતે હુએ આગે બઢ રહે હૈ. તો યે જો ગેરંટી કા જો વિશ્વાસ હૈ વો સંકલ્પ પત્ર મેં મોદી સાહેબ ને કઈ બાર ઠોસ બાત કરતે હુએ લોગો કો ઇસ બાત કા વિશ્વાસ દિલા હૈ કે પહેલે જો ભી થા કોઈ ચોટી ડંડેરા મેનિફેસ્ટો મેં દિયે વચન પૂર્ણ નહીં કરતે થે. જો અભી મુખ્યમંત્રીજી ને કહા ના કે મોદીજી જિસ કાર્ય કા
वो खास मदद करते हैं, उसका लोकार्पण भी वही करते हैं। तो ये भारतीय जनता पार्टी की एक काम करने की तरह है और मोदी साहब इस नेतृत्व तो करते हुए देश को इसी दिशा में तो लोगों को भी साथ में लेकर चल रहे हैं। संकल्प पत्र के सभी गारंटी इसके अंदर पूर्ण करने के लिए भी हो बिल्कुल गंभीर है। धन्यवाद। अब तक ये होता था कि पार्टी का संकल्प पत्र आता था या घोषणा पत्र आता था, पहली बार मोदी की गारंटी, मतलब व्यक्ति जो है पार्टी से बड़ा हो गया है या वो व्यक्ति नहीं है, मोदी जी हमारे देश के प्रधानमंत्री है, हमारे पार्टी के उन्हें शीर्ष नेतृत्व है। तो जो कोई भी अगर हम पार्टी के विचारधारा बात करते हैं उसका नेतृत्व कोई ना कोई करता है। कांग्रेस के अंदर भी आपने देखा होगा जवाहरलाल, इंदिरा टाइम टाइम में बदलते गए थे। भारतीय जनता पार्टी में अटल जी थे, अडवाणी जी थे, उनके पहले भी कई लोग थे, आज मोदी जी हैं। तो स्वाभाविक है जब वो कोई विचारधारा लेकर चलती है पार्टी तो कोई ना कोई तो उसका नेतृत्व करता है। तो मोदी की गारंटी से एक विश्वास प्रस्थापित किया है और ये कांग्रेस ने इस विश्वास को तोड़ दिया था। मैनिफेस्टो, घोषणा पत्र, जो भी आप बोलो उसको, इसके लिए उसका नया शब्द प्रयोग करते हुए मोदी साहब ने कई दिनों से उसको किया और 1980 से सभी जो प्रॉमिस दिए थे वो पूरे किए हैं। ये अपने आप में बहुत बड़ी बात है। प्रधानमंत्री के प्रचार के लिए क्या प्रधानमंत्री? राम मंदिर का तो प्रचार हो, मंदिर ही बन गया है, लोगों ने दर्शन कर। प्रधानमंत्री 22 तारीख के बाद जब विड्रॉल हो जाएगा, नामांकन की प्रक्रिया खत्म हो जाएगी, उसके बाद का उसका उनका प्रोग्राम उनकी तारीख के अनुसार हम बना लेंगे, आपको बता देंगे। अभी नहीं बनाया। देखो उनके पास कोई मुद्दा नहीं है, उनका संकल्प पत्र या घोषणा पत्र वो इसके लिए दे नहीं सकते। उन्होंने नाम दिया था न्याय, कोई ऐसा कुछ नाम दिया था न्याय याद। अब किसको न्याय दिलाना वो तो उन्होंने क्लियर करना चाहिए। वो अपने आप को न्याय दिलाने जा रहे हैं, उनका जो काम करने का जो तरीका उसके अंदर कहीं इस देश के लोगों के लिए कोई बात नहीं आती। वो पार्टी के लिए और अपने अपने नेताओं के लिए उनका काम होता है, यहाँ लोगों के लिए, देश के लोगों को, जरूरतमंद लोगों को, हर सेक्टर में जो कहा ना, महिला है, युवा है, किसान है, गरीब है, उन सभी सेक्टर को ध्यान में रखते हुए संकल्प पत्र में गारंटी दी गई है। धन्यवाद। बोले तो मैडम